Third year students, myself Vinita Sukharia. In previous video lecture, we have covered the factors affecting workability. के workability ने क्या क्या परिबल असर करे छे ये अपने previous video lecture नी अंदर already cover करी छे दू छे. हवे आ video lecture नी अंदर अपने समझीशू water cement ratio. के पानी अने सीमेंट नो गुणोत्तर साथे साथे वॉटर सीमेंट रेशियो अने कॉन्क्रीट नी वर्काबिलिटी वच्चे शुं रिलेशन छे ए पण आपणे जोशुं अने वॉटर सीमेंट रेशियो अने कॉन्क्रीट नी जे स्ट्रेंथ होय ए बन्ने वच्चे कयो रिलेशन एक्झिस्ट करे छे कयो संबंध छे ए पण आपणे आ विडियो लेक्चर नी अंदर कवर करशुं. तो वॉटर सीमेंट रेशियो थी आपणे स्टार्ट करीए के पानी अने सीमेंट नो गुणोत्तर. तो एनी डेफिनेशन जोईए के वेट ऑफ वॉटर डिवाइडेड बाय वेट ऑफ सीमेंट ए थशे आपणो वॉटर सीमेंट रेशियो. के कॉन्क्रीट नी अंदर आपणे वॉटर नुं केटलुं वेट लईए छे अने सीमेंट नुं केटलुं वेट लईए छे ए बंने नो जो आपणे रेशियो काढीए तो एने कहेवाशे वॉटर सीमेंट रेशियो. बीजा वर्ड्समां जो कहीए तो पाणी नुं वजन અને સિમેન્ટના વજનનો જે ગુણોત્તર હોય એ ગુણોત્તરને કહેવાય છે વોટર સિમેન્ટ રેશિયો. રાઈટ, વોટર સિમેન્ટ રેશિયો કોને કહેવાય છે? તો કોન્ક્રીટની અંદર આપણે વોટરનું કેટલું વેટ લઈએ છીએ, વોટરનું કેટલું વજન લઈએ છીએ અને સિમેન્ટનું કેટલું વેટ લઈએ છીએ, સિમેન્ટનું કેટલું વજન લઈએ છીએ એ વોટરનું વેટ અને સિમેન્ટનું વેટ એનો જો આપણે રેશિયો લઈ લઈએ કે પાણીનું વજન અને સિમેન્ટના વજનનો જે ગુણોત્તર હોય, નો જે રેશિયો હોય એને કહેવાશે વોટર સિમેન્ટ રેશિયો. હવે આગળ છે કે કમ્પ્લીટ હાઇડ્રેશન માટે વોટરની રિક્વાયરમેન્ટ એટલે પાણીની જરૂરિયાત ફોર કમ્પ્લીટ હાઇડ્રેશન. હાઇડ્રેશન એ આપણે ઓલરેડી ચેપ્ટર 1 મટીરિયલ્સ ફોર કોન્ક્રીટમાં જોયું છે કે સિમેન્ટની અંદર આપણે જ્યારે વોટર એડ કરીએ તો સિમેન્ટ એન્ડ વોટર ના વચ્ચે એક કેમિકલ રિએક્શન થાય છે, એક રાસાયણિક પ્રક્રિયા થાય છે જેને કહેવાય છે હાઇડ્રેશન. અને હાઇડ્રેશનની પ્રોસેસ જો આપણે કમ્પ્લીટ કરાવવી હોય તો આપણને કેટલું પાણી જોઈશે, વોટર રિક્વાયરમેન્ટ ફોર ફૂલ હાઇડ્રેશન ઓર કમ્પ્લીટ હાઇડ્રેશન, જે પણ આપણે ઓલરેડી સમજી જ ગયા છે ચેપ્ટર 1 માં કે જો આપણને કમ્પ્લીટ હાઇડ્રેશન જોઈતું હોય તો 23% જેટલું વોટર આપણે સિમેન્ટની અંદર એડ કરાવવું પડશે બાય વેઇટ ઓફ ધી સિમેન્ટ. કે સિમેન્ટનું આપણે જેટલું વજન લીધું હોય એ વજનના 23% જેટલું વોટર આપણે એ જ સિમેન્ટની અંદર એડ કરાવવું પડશે ફોર કમ્પ્લીટ હાઇડ્રેશન. એ જે વોટર રિક્વાયરમેન્ટ છે એને કહેવાશે બાઉન્ડ વોટર. બટ જે ચેલકોર્સ હોય છે, વોઇડ્સ હોય, એની અંદર અરાઉન્ડ 17% જેટલું વોટર જે છે સ્ટોર થઈ જાય છે જેવું આપણે સિમેન્ટની અંદર વોટર નાખીએ ત્યારે જ. તો થાય છે કે જો મારે કમ્પ્લીટ હાઇડ્રેશન જોઈતું હોય તો 23% જેટલું વોટર હું સિમેન્ટની અંદર એડ કરાવું છું બાય વેઇટ ઓફ ધ સિમેન્ટ. કે સિમેન્ટનું જેટલું વજન છે એ વજનના જ આપણે 23% જેટલું વોટર સિમેન્ટની અંદર એડ કરાવીએ છીએ. બટ એમાંથી 17% જેટલું વોટર જે છે જેલકોર્સની અંદર ભરાય છે તો આપણી પાસે કેટલા પર્સન્ટેજ વોટર રહે? તો 6%. પણ એ 6% વોટરથી તો કમ્પ્લીટ હાઇડ્રેશન નહીં મળી શકે ને. તો આમ કમ્પ્લીટ હાઇડ્રેશન જો મારે કરાવવું હોય તો 23% જેટલું વોટર તો મારે સિમેન્ટની અંદર એડ કરવું જ પડશે બાય વેઇટ. સાથે સાથે જે જેલ પોર્સની અંદર 17% જેટલું વોટર ભરાઈ જાય છે તે આપણે અલગથી એડ કરવું પડશે જેલ વોટર. તો આમ બંનેનું મળીને થશે 23 + 17 એટલે 40. તો 40% જેટલું વોટર હું જો સિમેન્ટની અંદર એડ કરું બાય વેઇટ ઓફ ધી સિમેન્ટ તો જ મારું કમ્પ્લીટ હાઇડ્રેશન થાય સિમેન્ટનું. એટલે મેં જેટલું વેઇટ લીધું હશે સિમેન્ટનું, સિમેન્ટનું મેં જેટલું વજન લીધું છે એ વજનના
40% જેટલું વોટર મારે સિમેન્ટની અંદર એડ કરાવવાનું તો ને તો જ સિમેન્ટનું જે છે કમ્પ્લીટ હાઇડ્રેશન થાય એટલે આપણો વોટર સિમેન્ટ રેશિયો કેટલો આવે 40% ના 0.4 એટલે રિક્વાયર્ડ જરૂરી વોટર સિમેન્ટ રેશિયો કેટલો છે તો 0.4 ખ્યાલ આવે છે એટલે પછી જો વોટર સિમેન્ટ રેશિયો આપણે 0.4 કરતા ઓછો રાખીએ એટલે જે વોટર છે આપણે 40% કરતા ઓછું એડ કરાવીએ છીએ તો શું થાય તો હાઇડ્રેશનની પ્રોસેસ જે છે એ કમ્પ્લીટ નહીં થાય અને સ્ટ્રેન્થ જે છે કોન્ક્રીટની આપણને ઓછી મળે બીજી બાજુ જોઈએ કે વોટર સિમેન્ટ રેશિયો આપણે 0.4 કરતા વધારે રાખીએ એટલે 40% કરતા વધારે વોટર આપણે એડ કરાવ્યું છે તો એ છે વધારાનું પાણી છે એના લઈને કોન્ક્રીટની અંદર કેપિલરી કેવિટીઝ ફોર્મ થશે કે જેનાથી આપણું કોન્ક્રીટ જે છે પોરસ બની જાય છિદ્રાળુ બની જાય અને એની જે સ્ટ્રેન્થ છે એ ઘટી જાય એટલે જો મારે હાઇડ્રેશનની પ્રોસેસ કમ્પ્લીટ કરાવવી હોય તો 40% જેટલું વોટર મારે એડ કરાવવું પડશે એટલે વોટર સિમેન્ટ રેશિયો થઈ ગયો 0.4 ને 0.4 કરતા જો મારો વોટર સિમેન્ટ રેશિયો ઓછો હશે તો હાઇડ્રેશન કમ્પ્લીટ નહીં થાય અને સ્ટ્રેન્થ પણ ઓછી મળે અને એ જ રીતે જો વોટર સિમેન્ટ રેશિયો 0.4 કરતા વધારે રાખું તો વધારાનું પાણી શું કરશે કેવિટીઝ ફોર્મ કરશે કોન્ક્રીટ જે છે પોરસ બની જાય છિદ્રાળુ બની જાય એની જે સ્ટ્રેન્થ છે એનું જે સામર્થ્ય છે એ ઘટી જાય તો આ હતો આપણો વોટર સિમેન્ટ રેશિયો અને હાઇડ્રેશન માટે પાણીની જરૂરિયાત હવે આગળ જોઈએ કે કોન્ક્રીટની વર્કેબિલિટી અને વોટર સિમેન્ટ રેશિયો વચ્ચે શું રિલેશન છે તો જો હું વોટર સિમેન્ટ રેશિયો વધારે એટલે વોટર પ્રપોર્શન વધારે હશે તો જેટલું આપણું પાણી વધારે હોય તેટલું પાર્ટિકલ પાર્ટિકલ વચ્ચે લુબ્રિકેશન વધારે થાય એટલે આંતરિક ઘર્ષણ ઇન્ટરનલ ફ્રિક્શન ઓછું અને વર્કેબિલિટી કેવી મળે તો વધારે મળે તો આમ વોટર સિમેન્ટ રેશિયો હું વધારે રાખવા તો વર્કેબિલિટી કોન્ક્રીટની વધે છે તો વોટર સિમેન્ટ રેશિયો અને કોન્ક્રીટની વર્કેબિલિટી વચ્ચે કયું રિલેશન છે તો બંને જ એકબીજાના સમપ્રમાણમાં છે એટલે કે ડાયરેક્ટલી પ્રોપોર્શનલ છે ખ્યાલ આવે છે કે વોટર સિમેન્ટ રેશિયો જો હું વધારે રાખું તો એનો મતલબ શું થાય કે વોટર હું વધારું છું વોટર વધે તો પાર્ટિકલ પાર્ટિકલ વચ્ચે લુબ્રિકેશન વધે ફ્રિક્શન ઘટે તો વર્કેબિલિટી તો વધે જ ને તો આમ વોટર સિમેન્ટ રેશિયો હું વધારું છું તો વર્કેબિલિટી વધે છે વોટર સિમેન્ટ રેશિયો જો આપણે ઘટાડશું તો વર્કેબિલિટી પણ ઘટશે તો વોટર સિમેન્ટ રેશિયો અને વર્કેબિલિટી એ બંને જ એકબીજાના સમપ્રમાણમાં છે એટલે કે ડાયરેક્ટલી પ્રોપોર્શનલ છે હવે બીજી બાજુ જોઈએ કે વોટર સિમેન્ટ રેશિયો અને કોન્ક્રીટની જે સ્ટ્રેન્થ એ બંને વચ્ચે કયું રિલેશન છે તો બંને જ એકબીજાના ઇન્વર્સ પ્રોપોર્શનમાં છે તો એ કેમ હશે તો આપણે જોયું છે કે જો વોટર સિમેન્ટ રેશિયો આપણે વધારે રાખશું એટલે જેટલું વોટર વધારે હશે તેટલું કોન્ક્રીટની અંદર કેવિટીઝ જે છે વધારે ફોર્મ થાય કોન્ક્રીટ જે છે પોરસ બની જાય અને એની જે સ્ટ્રેન્થ હોય જે સામર્થ્ય હોય એ ઘટી જાય તો આમ જો વધારે પડતું વોટર સિમેન્ટ રેશિયો રાખો તો કેપિલરી કેવિટીઝ ના લઈને કોન્ક્રીટ પોરસ બનશે અને સ્ટ્રેન્થ ઘટી જાય તો વોટર સિમેન્ટ રેશિયો અને સ્ટ્રેન્થ એ બંને